કે બાપુ તમારું તો કેવડું મોટું નામ, તમારી કેવડી મોટી ઇજ્જત, રાજકીય રીતે થોડું થોડું ગાડું ગબડે, આપણે આ વાત નથી કરવી, પણ તમે તો તળિયેથી ઊભા થયેલા. રાજની જેમ આપણા બાપ દાદા તો પ્રથમથી બાપા નહોતા, આપણા બાપા તો દવારભાઈ નહોતા, આપણે તો તળિયેથી ઊભા થયા. બાપુ અમુક શબ્દ પ્રયોજન તમારા મોઢેથી અમે માનતા નથી કે તમે આવું બોલો. મધુભાઈ મારે સ્વીકારવું પડે કે હું બોલો. તમને તમારી ઇજ્જતની શરમ ના આવી? ત્યારે મેં જે ખાનગીમાં જવાબ આપ્યો ને એ જવાબ મારે સમાજ સમક્ષ મૂકવો છે. કોઈને ન ગમે તો એની મને કઈ નથી પડી. અને તમે પણ